જીતેશ પરદેશી આપ સૌનું જીનિયસ ક્લાસીસ વતી ધોરણ 9 માં હાર્દિક સ્વાગત કરું છું। તો આજે વિજ્ઞાન વિષયમાં બીજો પાઠ આપણી આસપાસના દ્રવ્ય શુદ્ધ હોય છે। બરાબર છે, આપણી આસપાસના દ્રવ્ય શુદ્ધ હોય છે એનો આપણે સવાલ નંબર પહેલો આજે ભણીશું સંયોજન પર ટૂંકનો। શું સંયોજન પર ટૂંકનો? દાખલા તરીકે કાર્બન ડાયોક્સાઇડ એક સંયોજન છે, CO2 તમને ખબર છે। કાર્બન ડાયોક્સાઇડ એક શું છે? સંયોજન છે। એ સંયોજનમાં કેટલા તત્વો છે? બે કે બેથી બે તત્વો છે, એક કાર્બન અને ઓક્સિજન। તો વ્યાખ્યામાં શું આવશે કે બે કે બેથી વધારે તત્વો એકબીજા સાથે સંયોજાય અને એક નવો પદાર્થ બનાવે। આપણે વિચારીએ કે C + O2 બરાબર CO2। તો C એટલે કાર્બન અને O2 એટલે ઓક્સિજન, બે તત્વો ભેગા થાય અને એક નવો પદાર્થ શું બનાવે? CO2। બરાબર? તો તે નવો પદાર્થ બનાવે તેને શું કહેવાય? સંયોજન। લાસ્ટમાં વ્યાખ્યા બરાબર ધ્યાન આપજો। બે કે બેથી વધારે પદાર્થ, બે કે બેથી વધારે તત્વો એકબીજા સાથે સંયોજાય અને જે નવો પદાર્થ બનાવે એને શું કહેવાય? સંયોજન। ઓકે, ક્લિયર? સંયોજનમાં રહેલા તત્વો જેમ કે પાણી એ હાઇડ્રોજન અને ઓક્સિજન માંથી બનેલું। તો પાણીમાં જે પાણીમાં રહેલા જે તત્વો છે એ વજનથી નિશ્ચિત પ્રમાણમાં હોય। દાખલા તરીકે પાણીમાં હાઇડ્રોજન 1 ભાગ અને ઓક્સિજન 8 ભાગ। તો આ બે પોઈન્ટ ક્લિયર થયા કે ભાઈ સંયોજનમાં રહેલા ઘટક તત્વો એટલે હાઇડ્રોજન અને ઓક્સિજન એ વજનથી નિશ્ચિત પ્રમાણમાં હોય છે। ત્રીજું કે સંયોજનના અને તેમાં રહેલા ઘટક તત્વના, બરાબર, એટલે કે ચોથો પોઈન્ટ, સંયોજનના અને તેમાં રહેલા ઘટક તત્વોના ગુણધર્મો એકબીજાથી કેવા છે? અલગ છે। પાણી એ દહન સામક છે, જ્યારે હાઇડ્રોજન એ દહનશીલ છે અને ઓક્સિજન એ દહન પોષક છે। એટલે સંયોજનના ગુણધર્મો એ તેના ઘટક તત્વોના ગુણધર્મ કરતા કેવા છે? જુદા છે। અને જેને ભૌતિક રીતે આપણે છૂટા પાડી શકીએ પાણીને, ભૌતિક રીતે છૂટા પાડી શકાતા નથી। રાસાયણિક રીતે આપણે પાણીમાંથી હાઇડ્રોજન અને ઓક્સિજન એ વોલ્ટામીટરના પ્રયોગમાં છૂટું પાડે છે, પણ ભૌતિક રીતે એને અલગ પાડી શકાતું નથી। પાણી ઘન સ્વરૂપે હોય, પ્રવાહી સ્વરૂપે હોય કે વાયુ સ્વરૂપે, બરફ સ્વરૂપે હોય તો બી પાણી જ કહેવાય। ભૌતિક રીતે એને અલગ પાડી શકાતું નથી। ફટાફટ ચાલો સંયોજન કે ભાઈ તમને ફરીથી વ્યવસ્થિત ધ્યાન આપજો। ફરીથી ભાઈ પહેલા વ્યાખ્યા, શું વ્યાખ્યામાં ધ્યાન આપજો। C + O2 બરાબર CO2 કે ભાઈ C અને O2 એ તત્વ છે કે બે કે બેથી વધારે તત્વો ભેગા થાય અને એક નવો પદાર્થ બનાવે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ બનાવે। તો તે નવા પદાર્થને શું કહેવાય? સંયોજન। આ એની વ્યાખ્યા કહેવાય। હવે એવી રીતે હાઇડ્રોજન અને ઓક્સિજન મળીને બી પાણી બનાવે। શું હાઇડ્રોજન અને ઓક્સિજન મળીને શું બનાવે? પાણી। તો પાણીમાં કયા કયા તત્વો હોય? હાઇડ્રોજન અને ઓક્સિજન, જે વજનથી નિશ્ચિત પ્રમાણમાં હોય। જેમ કે હાઇડ્રોજનનું વજન 1 ભાગ અને ઓક્સિજનનું વજન 8 ભાગ। ચલો સમીકરણ લખવાનું નથી પણ સમજવા માટે છે કે સંયોજનમાં રહેલા ઘટક તત્વ, સંયોજન અને તેમાં રહેલા ઘટક તત્વો, બરાબર છે, બંનેના ગુણધર્મ કેવા હોય? જુદા જુદા। બંનેના ગુણધર્મ કેવા હોય? જુદા જુદા હોય। જેમ આમાં C વત્તા, આપણે દાખલા તરીકે C + O2 બરાબર CO2, તો ઓક્સિજન એ દહન પોષક છે, જ્યારે કાર્બન ડાયોક્સાઇડ દહન સામક છે। એટલે ઘટક તત્વોના ગુણધર્મો અને સંયોજનના ગુણધર્મો કેવા છે? એકબીજાથી કેવા? અલગ અલગ। એને ભૌતિક રીતે છૂટા પાડી શકાતું નથી। કોને? સંયોજન। રાસાયણિક રીતે છૂટા પાડી શકાય। ઓકે, ચાલો પાણી એ ઉત્તમ દ્રાવક છે। શું પાણી ઉત્તમ દ્રાવક છે અથવા સાર્વત્રિક દ્રાવક છે? બધે જ એનો ઉપયોગ થાય। પાણી ઉત્તમ દ્રાવક છે અથવા સાર્વત્રિક દ્રાવક છે। કેમ? તો પહેલું, પાણી બહુ સરળતાથી ઉપલબ્ધ થાય। પાણી આપણે જ્યાં જોઈએ ત્યાં મળી રહે। બીજું કે સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે છે, બરફ સ્વરૂપે નથી। સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે છે। પછી અન્ય પદાર્થ સાથે સરળતાથી ભળી જાય અને એ દ્રાવણ બી બનાવે છે। બીજા તત્વ સાથે સંયોજાઈને શું બનાવે? દ્રાવણ। ફરીથી પાણી સરળતાથી ઉપલબ્ધ થાય, સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે છે, અન્ય પદાર્થ સાથે દ્રાવણ બનાવે, બરાબર, અન્ય પદાર્થ સાથે ભળી બી જાય, અન્ય પદાર્થ સાથે દ્રાવણ બી બનાવે। આથી એક ઉત્તમ દ્રાવક છે અથવા કેવું દ્રાવક છે? સાર્વત્રિક દ્રાવક છે, જનરલ દ્રાવક છે।
અને દ્રાવક એટલે શું કે જેમાં દ્રાવણમાં જેનો જથ્થો વધારે હોય એ. ઓકે, ક્લિયર? ચલો તો ત્રીજો પ્રશ્ન આપણે સ્ટાર્ટ કરીશું. તફાવત. શું તફાવત? કોનો તફાવત છે? મિશ્રણ અને સંયોજન. શું? મિશ્રણ અને સંયોજન. બરાબર છે. ચલો મિશ્રણ અને સંયોજન કે ચલો તત્વના સંયોજનો. ચલો મિશ્રણની વ્યાખ્યા તમને બરાબર છે, ધ્યાન આપજો કે તત્વના સંયોજન ગમે તે પ્રમાણમાં ભેગા થાય તો મિશ્રણ, પણ બે કે બે થી વધારે ખાલી તત્વ ભેગા થઈને નવો પદાર્થ બનાવે તો સંયોજન. એ તમે અહીંયા ભણ્યા કે બે કે બે થી વધારે તત્વો ભેગા થઈને નવો પદાર્થ બને. C+O2 બરાબર CO2, H2+O2 બરાબર H2. બે કે બે થી વધારે તત્વો ભેગા થઈને નવો પદાર્થ બનાવે તો એને સંયોજન કહેવાય. પણ તત્વોના સંયોજનો ગમે તે પ્રમાણમાં મિક્સ થાય તો એને મિશ્રણ કહેવાય. ઓકે, પહેલો પોઈન્ટ ક્લિયર? ચાલો, મિશ્રણના ઘટકો પોતાનો ગુણધર્મ જાળવી રાખે, જ્યારે સંયોજનમાં રહેલા ઘટક તત્વો પોતાનો ગુણધર્મ જાળવી નથી રાખતા. ઉદાહરણ આપું છું કે મિશ્રણમાં જેમ કે હવા એક મિશ્રણ છે, એમાં ઓક્સિજન, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ નિશ્ચિત છે. જ્યારે સંયોજનમાં શું છે કે સંયોજનમાં ઘટક તત્વો પોતાના ગુણધર્મ સાચવતા નથી. જે તમે અહીં જોયું કે ભાઈ H2O એ દહન સામક છે પાણી, જ્યારે H2 એ તો હાઇડ્રોજન તો દહનશીલ છે અને ઓક્સિજન એ દહન પોષક છે. એટલે સંયોજનમાં રહેલા ઘટક તત્વો પોતાનો ગુણધર્મ જાળવતા નથી, પણ મિશ્રણમાં રહેલા ઘટક તત્વો, હવાનું ઉદાહરણ મસ્ત બેસે છે. ચાલો, ઘટક તત્વમાં પ્રમાણ અને તત્વોનું પ્રમાણ અને બંધારણ નિશ્ચિત હોય છે કે આ તત્વ આટલા જ પ્રમાણમાં, બરાબર, અને એનું બંધારણ પરફેક્ટ હોય. જ્યારે સંયોજનમાં ઘટક તત્વોના બંધારણ, ઘટક તત્વોનું પ્રમાણ અને બંધારણ કેવું હોય? અનિશ્ચિત હોય. ચાલો ફરીથી ત્રણે ત્રણ પોઈન્ટ સમજાવું છું. બે કે બે થી વધારે, પહેલા સાંભળજો, મિશ્રણ તત્વ કે સંયોજન ગમે તે પ્રમાણમાં ભેગા થાય તો મિશ્રણ, અને બે કે બે થી વધારે તત્વો સંયોજાય અને નવો પદાર્થ બનાવે તો સંયોજન. બે કે બે થી વધારે તત્વો. ઓકે, વ્યાખ્યા: મિશ્રણના ઘટકો પોતાનો ગુણધર્મ જાળવી રાખે, હવા ઉદાહરણ. જ્યારે સંયોજનના ઘટક તત્વો પોતાનો ગુણધર્મ જાળવી રાખતા નથી. પાણીમાંથી હાઇડ્રોજન, ઓક્સિજન મળે તે પોતાના ગુણધર્મ જાળવી રાખતા નથી. મિશ્રણમાં ઘટક તત્વોનું પ્રમાણ અને બંધારણ નિશ્ચિત હોય છે, જ્યારે સંયોજનમાં એ ઘટક તત્વોનું બંધારણ અને પ્રમાણ નિશ્ચિત હોતું નથી. મિશ્રણને ભૌતિક રીતે અલગ, બરાબર, ભૌતિક રીતે અલગ પાડી શકાય મિશ્રણને, બરાબર છે, જ્યારે સંયોજનને ભૌતિક રીતે અલગ પાડી શકાતું નથી ને રાસાયણિક રીતે અલગ પાડી શકાય. ધ્યાન રાખજો. મિશ્રણમાં ઊર્જાની આપલે થાય, વિનિમય શક્ય છે, જ્યારે સંયોજનમાં વિનિમય આપલે શક્ય નથી ઊર્જાની. ફરીથી એને ભૌતિક રીતે અલગ પાડી શકાય, મિશ્રણને ભૌતિક રીતે અલગ પાડી શકાય, સંયોજનને રાસાયણિક રીતે અલગ પાડી શકાય, એમ બી લખી શકાય. આમાં મિશ્રણમાં ઊર્જાની આપલે ન થાય, જ્યારે સંયોજનમાં આપણે ઊર્જાની આપલે કરી શકીએ છીએ. સમજાયું? મિનિમમ 3 તફાવત મિત્રો, ધ્યાન રાખજો. 2 માર્કમાં 2 મુદ્દા અને 3 માર્કમાં 3 મુદ્દા. 3 મુદ્દા આપણે એકદમ ક્લિયર હોવા જોઈએ. હું 5 તમને સમજાવ્યા છે, બરાબર. 2 માર્કમાં 2 મુદ્દા, 3 માર્કમાં 3. અને રિવિઝનમાં શું કે પાણી ઉત્તમ દ્રાવક છે, તો તમને ખ્યાલ આવી ગયો, બરાબર છે, કે બધે જ મળે, સરળતાથી પ્રાપ્ત થાય, અન્ય પદાર્થ સાથે તરત ભળી જાય, દ્રાવણ બનાવે, બરાબર છે. અને સંયોજન ઓલરેડી આપણે એકદમ પરફેક્ટ. આમાં બી થોડાક સંયોજનના મુદ્દા આવ્યા. ઓકે, ચાલો તો ખાસ આમાં મિશ્રણ અને સંયોજનનો તફાવત બહુ આઈએમપી છે. આ 3 પ્રશ્નની અંદર સંયોજનની ટૂંકનો પહેલી હતી, પછી બીજું શું હતું? પાણી ઉત્તમ દ્રાવક છે, સાર્વત્રિક દ્રાવક છે, વૈજ્ઞાનિક કારણ હતું, અને આ એક શું હતો? તફાવત હતો. તો મિત્રો હવે આપણે દાખલા ભણીશું. દાખલાની અંદર 0.5 ગ્રામ ક્ષારને 25 ગ્રામ દ્રાવણમાં દ્રાવ્ય કરવામાં આવે તો દ્રાવણની સાંદ્રતા વજનથી વજનની ટકાવારી. દ્રાવણની સાંદ્રતા આપણે શેમાં ગણવાની છે? વજનથી વજનની ટકાવારી. ફરીથી સાંભળો, 0.5 ગ્રામ ક્ષારને એટલે એ શું થશે? દ્રાવ્ય થશે. શું થશે? દ્રાવ્ય. દ્રાવણમાં જેનો જથ્થો ઓછો હોય એને દ્રાવ્ય કહેવાય. 0.5 ગ્રામ ક્ષારને 25 ગ્રામ દ્રાવણમાં ઓગાળવામાં આવે, 25 ગ્રામ પાણીમાં, એટલે શેમાં? એ દ્રાવક. પેલા ધ્યાન આપજો, એને શું કહેવાય? દ્રાવક. હવે
ચાલો બરાબર ધ્યાન આપજો 25 ગ્રામ દ્રાવકમાં એને શું કરવામાં આવે ઉગાડવામાં આવે તો પહેલા ધ્યાન આપજો તો આપણે શું કરવાનું છે કે દ્રાવણની સાંદ્રતા વજનથી વજનની ટકાવારીમાં વેટ ટુ વેટ દ્રાવણની સાંદ્રતા વજનથી વજનની ટકાવારીમાં શોધવાનું છે ચાલો તો ઉપર કેટલા આવશે દ્રાવ્યનું વજન કેટલું છે ભાઈ 0.5 દ્રાવકનું વજન કેટલું છે 25 અને ગુણ્યા 100 ઓકે ચાલો તો હવે શું થશે તો 5 ના છેદમાં પેલા ધ્યાન આપજો 5 ના છેદમાં 10 એટલે શું આવશે આ 5 ના છેદમાં અહીંયા નીચે શું આવશે 10 ગુણ્યા 25 અને ઉપર શું આવશે 100 સમજાયો 5 ના છેદમાં 10 ના 25 તો હતા અને ઉપર 100 એક એક શૂન્ય ઉડી જશે પાછું 50 25 પાછું 50 25 5 1 5 અને પાછું 50 25 અને 10 ને આપણે 2 વડે ભાગીશું 5 વડે તો કેટલા થશે 10 ને 5 વડે ભાગીશું એટલે 2 એટલે જવાબ કેટલો આવશે 2% કેટલો 2% સમજ પડી ફરીથી ધ્યાન આપજો વજન વેટ ટુ વેટ 0.5 ગ્રામ ક્ષાર છે એટલે દ્રાવણમાં એનો જથ્થો ઓછો છે એટલે કે શું થશે દ્રાવ્ય થશે શું થશે દ્રાવ્ય થશે અને દ્રાવક કેટલા ગ્રામ છે 25 ગ્રામ છે કેટલા ગ્રામ છે 25 ગ્રામ એટલે 25 ગ્રામ પાણીમાં બરાબર 25 ગ્રામ પાણીમાં એને દ્રાવ્ય કરવામાં આવે છે અને દ્રાવ્ય કરવામાં આવે છે જેનો જથ્થો ઓછો એ દ્રાવ્યનું વજન 0.5 ગ્રામ જેનો જથ્થો વધારે એ દ્રાવક ચાલો વજનથી વજનની ટકાવારી આપણે શોધવાની છે ચાલો વજનથી વજનની ટકાવારીમાં દ્રાવ્યનું વજન છેદમાં દ્રાવકનું વજન ગુણ્યા 100 દ્રાવ્યનું વજન કેટલું છે 0.5 ગ્રામ દ્રાવકનું વજન કેટલું છે 25 ગ્રામ ગુણ્યા 100 ચાલો 0.5 એટલે 5 ના છેદમાં 10 આ 25 તો હતા અને ઉપર 100 ના 100 5 1 ચાલો એક એક બિંદુ ઉડી ગયું 5 1 5 5 25 એટલે નીચે 5 આવ્યા અને 10 ને 5 વડે ભાગીએ એટલે શું થાય 5 2 10 એટલે 2 આવ્યા ચાલો હવે ધ્યાન આપજો હવે 120 ગ્રામ દ્રાવણને 16 ગ્રામ યુરિયામાં ધરાવે છે ચાલો 120 ગ્રામ દ્રાવણ એ 16 ગ્રામ યુરિયા ધરાવે છે તો દ્રાવણની સાંદ્રતા વજનથી વજનની ટકાવારીમાં વેટ ટુ વેટ આમાં જે ઓછું હોય એ દ્રાવ્ય ઓછું શું છે 16 ગ્રામ દ્રાવણમાં જેનો જથ્થો ઓછો એ દ્રાવ્ય દ્રાવણમાં જેનો જથ્થો વધારે એ દ્રાવક ગુણ્યા 100 ચાલો દ્રાવ્યનું વજન કેટલું 16 ગ્રામ દ્રાવકનું વજન કેટલું 120 ગ્રામ અને ગુણ્યા 100 ચાલો એક એક મિનિટ ઉડી ગયો ચાલો 4 ચોક 16 અને 4 તાલી 12 ચાલો 4 ચોક 16 અને 4 તાલી 12 એટલે શું આવશે 40 ના છેદમાં 3 એટલે આપણે 40 ને 3 વડે ભાગીએ 3 એકો 3 અને 0 અને 3 તાલી 9 બરાબર છે ભાગની ચાલે એટલે 16 બરાબર એટલે 13.3% શું તો 1.3% 13 તાલી 39 ફરીથી જોજો વજનથી વજનની ટકાવારી દ્રાવ્યનું વજન એટલે જે ઓછું હોય તે 16 ગ્રામ યુરિયા છે દ્રાવકનું વજન એટલે જે વધારે હોય તે 120 ગ્રામ ગુણ્યા 100 ચાલો 16 છેદમાં 120 ગુણ્યા 100 એક એક મિનિટ ઉડી ગયું ચાલો 4 ચોક 16 અને 4 તાલી 12 4 ગુણ્યા 10 એટલે 40 40 ના છેદમાં 3 અહીંયા આપણે ભાગાકાર વ્યવસ્થિત કરવાનો બરાબર 13 તાલી 39 એટલે 13 પોઈન્ટ સમથિંગ એટલે 13.3% જવાબ આવશે ઓકે અહીંયા આગળ આપણે ગમે તેટલું કરીએ તો શું 3 ભાગ ચાલે એટલે 13.33 ઓકે સમજાયું તો આજે આપણે વજનથી વજનની ટકાવારી બરાબર વિષય દાખલા ભણ્યા એમાં સિમ્પલ હોય કે જે ઓછું હોય તે દ્રાવ્ય હોય જે વધારે હોય તે દ્રાવક હોય અને ગુણ્યા 100 અને જે જવાબ આવશે તે ટકાવારીમાં આવશે ઓકે